જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અને આજે અધ્યાય છે 32મો લઈએ છીએ વૈષ્ણવ. શ્રી નારદજી છે એ બૌલાસ્ટ રાજાને કહી રહ્યા છે કે હે રાજન, પછી મહાબાહુ શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમન કેતુમાલ વર્ષ પર સંપૂર્ણ વિજય મેળવીને ધનુષ ધારણ કરીને યોગ સમૃદ્ધિઓથી યુક્ત ભદ્રાશ્વ વર્ષમાં ગયા અને જેની સીમાનો પર્વત સાક્ષાત ગંધમાદન ઘણો શોભતો હતો, જ્યાંથી પાપનાશીની ગંગા સીતા નામે પ્રવાહિત થાય છે. અહીં પાપનાશક વેદ ક્ષેત્ર નામે મહાતીર્થ છે અને જ્યાં મહાબાહુ હયગ્રીવ હરિનો નિવાસ છે. તો ધર્મપુત્ર ભદ્રશ્રવા તેમની સેવા કરે છે. સીતા ગંગાના તટ પર મહાત્મા પ્રદ્યુમનની સેનાની શિબિર પડી હતી, જે સુવર્ણ વસ્ત્રોના કારણે ઘણી મનોહર જણાતી હતી અને ભાદ્રશ્ચ દેશના અશ્વપતિ ધર્મપુત્ર મહાબળવાન ભદ્રશ્રવાએ ભક્તિભાવે પ્રદક્ષિણા કરી અને શ્રી કૃષ્ણ કુમારને પ્રણામ કર્યા અને તેમને ભેટ અર્પણ કરી અને પછી તેમણે કહ્યું, શું બોલ્યા ભદ્રશ્રવા? કે હે પ્રભુ, આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો. સાધુ પુરુષના રક્ષણ નિમિત્તે જ દિગ્વિજયના માટે નીકળેલા છો. હે ભગવાન, આપે પૂર્વકાળમાં સંબર નામના દૈત્યોનો પરાજય કર્યો હતો. તેનો નાનો ભાઈ ઉત્કચ ઘણો જ દુષ્ટ હતો, જે ગોકુળમાં ગાડા પર જઈને બેઠો હતો. તે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમાના દ્વારા માર્યો ગયો હતો, પણ તેનો મોટો ભાઈ મહાદુષ્ટ બળવાન શકુની હજી જીવિત છે. હે દેવ, તે આપનાથી જ પરાજિત થવાને યોગ્ય છે. બીજા કોઈ કદાપી તેને જીતી શકે તેમ નથી. પ્રદ્યુમને પૂછ્યું કે દૈત્યરાજ શકુની કોના વંશમાં ઉત્પન્ન થયો છે, તેનો નિવાસ કયા નગરમાં છે અને તેનું બળ કેવું છે તે આપ મને કહો. હે ભગવાન, કશ્યપ મુનિના દ્વારા દિતિના ગર્ભથી 2 આદિ દૈત્ય જન્મ્યા, જેમાં મોટાનું નામ છે હિરણ્યકશ્યપુ અને નાનાનું નામ હિરણ્યાક્ષ હતું. તો હિરણ્યાક્ષને પણ 9 પુત્રો થયા, જેના નામો આ પ્રમાણે છે: શકુની, શંબર, હષ્ટ, ભૂત સંતાપન, વૃક્ક, કાળનાગ, મહાનાગ, હિરશ્ચમશ્રુ તથા ઉત્કચ. તો દેવકૂટની દક્ષિણે જઠરગીરીની તળેટીમાં ચંદ્રાવતી નામની એક નગરી છે, જે દૈત્યોના દુર્ગથી શોભે છે. ત્યાં 6 ભાઈઓથી ઘેરાયેલ શકુની નિવાસ કરે છે. તો હે ભક્તજન પાલક, તેનાથી ઇન્દ્ર આદિ દેવતા પણ ઉદ્વિગ્ન થાય છે. હે દેવ, તે દેવદ્રોહી દૈત્યરાજ આપનાથી જીતવાને યોગ્ય છે, કારણ કે આપે ભક્તોની શાંતિના માટે સંપૂર્ણ જગતને જીત્યું છે. આપ પ્રદ્યુમન ભગવાનને નમસ્કાર હો. ચતુર્વ્યુહ રૂપ આપને પ્રણામ છે. ગૌ, બ્રાહ્મણ, દેવતા, સાધુ તથા વેદોના પ્રતિપાલક આપને નમસ્કાર હો. નારદજી બૌલાસ રાજાને કહે છે કે હે રાજન, આ પ્રમાણે પ્રાર્થના કરતા સાક્ષાત ભગવાન પ્રદ્યુમન હરિએ
રાજા ભદ્રશ્રવાને ડરો નહીં એમ કહીને અભયદાન આપ્યું. પછી મહાબાહુ પ્રદ્યુમને પોતાની સેનાને સાથે ચંદ્રાવતીપુરીમાં પહોંચવાના માટે ત્યાંથી તત્કાળ પ્રસ્થાન કર્યું. શકુનીને મારા મોંથી એ સમાચાર મળ્યા. કોના મોંથી? નારદજીના મુખેથી, કે તમને મારવાના માટે યદુકુળ તિલક પ્રદ્યુમન આવી રહ્યા છે. નારદજી અગાઉ જઈને કહી આવ્યા. એટલે આ સાંભળીને તે દૈત્યરાજે દૈત્યોની સભામાં શૂલ ઉઠાવીને એવું કહ્યું. શું બોલ્યો શકુની? કે મહાસૌભાગ્ય એ પ્રસન્નતાની વાત છે કે મારા શત્રુ પ્રદ્યુમન સ્વયં અહીં આવી રહ્યા છે. હે દૈત્યો, મારે તેને પરાજિત કરવાના છે, કેમ કે મારા પર મારા ભાઈનું ઋણ પહેલાથી જ ચડેલું છે. જેમણે પૂર્વકાળમાં મારા ભાઈ સંબરને માર્યો હતો તે અપરાધના કારણે હું યાદવો સહિત તે પ્રદ્યુમનને મારી નાખીશ. માટે હે અસુરો, તમે લોકો જાઓ અને તેની સેનાને છે નાશ કરો. પછી હું તેનો દેવરાજ ઇન્દ્રનો અને દેવતાઓનો પણ વધ કરીશ. નારદજી બોલ્યા કે હે રાજન, શકુનીનો અવાજ સાંભળીને મહાબળવાન દૈત્ય હૃષ્ટ 1 કરોડ દૈત્યોની સેના સાથે લઈને યાદવ સેનાની સમક્ષ યુદ્ધના માટે આવ્યો. લીલાથી જ માનવ શરીર ધારણ કરનાર ભગવાન પ્રદ્યુમને પોતાની પૂરી સેનાને ગૃધ્રવ્યૂહ કર્યો, અર્થાત ગૃધ્રની આકૃતિમાં પોતાની સેનાને ખડી કરી અને ગૃધ્રવ્યૂહમાં ચાંચને સ્થાને ધનુર્ધર શિરોમણી અનિરુદ્ધ છે ખડા હતા. તો ગ્રીવા ભાગમાં અર્જુન તથા પુષ્ઠ ભાગમાં જામવતી કુમાર શાંબ વિરાજમાન હતા. હે રાજન, બંને પગોની જગ્યાએ દીપ્તિમાન અને ગદા ખડા હતા. તો ઉદર ભાગમાં પાર્ષણી અને પુચ્છ ભાગમાં શ્રી કૃષ્ણ કુમાર ભાનુ હતા. હે નરેશ્વર, સીતા ગંગા તટ પર યાદવોની સાથે દૈત્યોનું યુદ્ધ થયું. જેમ વાદળા જળધારા વરસાવે છે તે પ્રકારે દાનવ યાદવો પર બાણ, ત્રિશૂળ, મુષળ, મગદર, તોમર તથા ત્રષ્ટિઓની વૃષ્ટિ છે એ કરવા લાગ્યા. હે રાજન, સેનાઓના પગલાથી ઉડતી અપાર ધૂળે સૂર્ય અને આકાશને આચ્છાદિત કર્યા. કોઈને પોતાના બાળ પણ દેખાતા નહોતા. વૃક્ર, હર્ષ, અનિલ, ગૃધ્ર, વર્ધન, ઉન્નાદ, મહાશ, પાવન, વહીન અને દશમાક્ષુતિ મિત્ર વૃંદાનાએ 10 પુત્ર, એ 10 પુત્રો છે એ દાનવોની સાથે યુદ્ધ કરવા લાગ્યા. જ્યારે બાણોથી અંધકાર છવાઈ ગયો ત્યારે શ્રી હરિકુમાર વૃક્ર વારંવાર ધનુષનો ટંકાર કરતા સૌથી આગળ આવ્યા. તે બાણ સમૂહોથી દૈત્યોને વિદીર્ણ કરવા લાગ્યા. જેમ કોઈ કટુ વચનોથી મિત્રતાને તોડી નાખે તો તેમણે દૈત્ય સેનાના હાથીઓ, રથો અને પાયદળ વીરોને ધરાશાયી કરી દીધા. તો વૈષ્ણવો, સમજમાં આવ્યું ને? કટુ વચનોથી મિત્રતા કોઈ તોડી નાખે એટલે કે ગમે એવી ગાઢ મિત્રતા હોય પણ કટુ વચનો દ્વારા મિત્રતા છે એ તૂટી શકે છે. એટલે કેવી વાણીનો પ્રયોગ કરવો એ ખાસ યાદ રાખવું જોઈએ. તો અહીંયા બધા ધરાશાયી થવા લાગ્યા. તે કવચ અને ધનુષ છે એ કપાઈ જતા સમરાંગણમાં પડી ગયા. તો વૃકના બાણોથી જેના પગો કપાઈ ગયા હતા તે આંધીના ઉખડેલા વૃક્ષની પેઠે ધરતી પર પડ્યા. કેટલાકના મોં નીચેની તરફ તો કેટલાકના મોં ઉપરની તરફ હતા. હે રાજન, બાણ સમૂહોથી ભુજાઓ છે એના છિન્ન ભિન્ન થવાથી તે રણભૂમિમાં ફૂટેલા વાસણના ઢગલાની પેઠે શોભતા હતા. એ રણમંડળમાં હાથી બાણોના મારથી પડેલા હતા અને છુરીથી કાપેલા કુષ્માંડના ટુકડાના સમાન દેખાતા હતા. એ સમયે મહાબળવાન હૃષ્ટ સિંહ પર ચડીને આવ્યો. ઓહો! તેણે 10 બાણ મારીને વૃક્રના કવચ અને ધનુષની પ્રત્યંચાને કાપી નાખી. પછી 4 બાણોથી 4 અશ્વો, 2 બાણોથી સારથી અને 3 બાણોથી ધ્વજ છે ખંડિત કરી નાખ્યા. પછી 20 બાણો મારી અને દાનવ રાજે વૃક્રના રથનો નાશ કર્યો અને ધનુષ છે એ કપાઈ ગયું.
અશ્વો અને સારથીને મારી નાખવામાં આવ્યા. ત્યારે વૃક્ર બીજા રથ પર ચડ્યા અને રોષપૂર્વક ધનુષ હાથમાં લીધું. એટલામાં જ અસુર વૃષ્ટે વૃક્રના એ ધનુષને પણ કાપી નાખ્યું. ત્યારે પુંગમ વૃકે ગદા હાથમાં લીધી અને સિંહના મસ્તક પર તથા તેની પીઠ પર બેઠેલા દૈત્ય પર પ્રહાર કર્યો. ત્યારે ક્રોધથી ભર્યો સિંહ સમ્રાંગણમાં ઉછળીને પોતાના નખો, દાંતો અને પંજાથી અનેક યોદ્ધાઓને મારી અને પાડી દીધા. તેની જીભ છે એ લપલપાતી હતી, યાળ છે એ ચમકતી હતી. તેણે ભીષણ હુંકાર કરીને વૃકને પાડી દીધો. હે નરેશ્વર, વૃકે તે સિંહને બંને હાથોથી પકડીને પૃથ્વી પર પટકી નાખ્યો. પછી તે તેના પર ચડીને ગર્જના કરવા લાગ્યો. જ્યારે એ સિંહ પુનઃ ઉછળવા અને તેના શરીરને બળપૂર્વક ચલાવવા લાગ્યો, ત્યારે બળવાન મિત્ર વૃંદાકુમારે તેને એક મુક્કો માર્યો. તેના મુક્કાના મારથી સિંહ છે મૃત્યુ પામ્યો. ત્યારે ક્રોધિત થયેલા દૈત્યે તેના પર તરત જ છે શૂલ ફેંક્યો. પણ ઘણી ભારે ઉલ્કાના સમાન તેજસ્વી તે શૂલને વૃકે તલવારથી ટુકડે ટુકડા કરી નાખ્યા. રષ્ટે પોતાની તલવાર લઈને ગર્જના કરી અને ભૂતળને કંપાવતા તેણે મહાબળવાન વૃક્રના મસ્તક પર તેનાથી પ્રહાર કર્યો. અને ત્યારે બળવાન વૃક્રે તલવારની મ્યાન છે એના પર દૈત્યના હુમલાને રોકી દીધો અને પોતાના ખડગના દ્વારા દૈત્યના ખભા પર ઈજા પહોંચાડી. તે ખડગથી દૈત્યનું મસ્તક કપાઈને પૃથ્વી પર પડ્યું. કિરીટ અને કુંડળોથી યુક્ત એ મસ્તક છે પડ્યું. હે મહારાજ, રિષ્ટના માર્યા જતા બાકીના દૈત્ય ભયથી વ્યાકુળ થઈ ગયા. વ્યાકુળ થઈને નાસિકને ચંદ્રાવતી નગરીમાં ચાલ્યા ગયા. અને તે સમયે દેવતાઓ અને મનુષ્યની દુંદુભીઓ છે વાગી ઉઠી અને દેવતાઓ વૃક્રના પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં રિષ્ટ દૈત્યનો વધ આ નામનો 32મો અધ્યાય છે એ પૂર્ણ થયો. વિનોદભાઈ વાછાણી સર્વપ્રથમ ઉપસ્થિત થયા. આપનું સ્વાગત છે. શૈલેષભાઈ દુધાત્રા, આપનું પણ સ્વાગત કરું છું. પોસ્ટ શેર કરવા બદલ આભાર. હેમાબેન ગુજરાતી સ્વાગત છે. ભટ્ટ સંજયભાઈ સ્વાગત કરું છું. પરેશભાઈ ગજેરા સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર. કલાવતીબેન ગોહિલ સ્વાગત છે. અરવિંદભાઈ ભંડેરી સ્વાગત છે. મુકેશભાઈ અઘેરા સ્વાગત છે. વિનોદભાઈ ગજ્જર, ભાવનાબેન ગજ્જર સ્વાગત કરું છું. રામભાઈ પટેલ, આપનું સ્વાગત છે. દરેકે દરેક પોસ્ટ ઉપર રામભાઈ તમે પણ છે એક પોસ્ટ પણ મૂકતા નથી, દરેક પર છે અવશ્ય કમેન્ટ કરો છો. આપનો પણ ખૂબ ખૂબ આભાર. હસમુખભાઈ માથુકિયા, આપનું સ્વાગત છે. ચિમનભાઈ પટેલ સ્વાગત કરું છું આપનું. હંસાબેન, આપનું પણ સ્વાગત છે. હંસાબેન પટેલ. માધુરીબેન મિસ્ત્રી, જય હો, સ્વાગત છે. મુકુંદભાઈ પટેલ સ્વાગત છે. સરસ, મુકુંદભાઈ પણ હવે પોસ્ટ ઉપર છે એમની કમેન્ટ આવવા લાગી છે. ખૂબ સુંદર. હેમાબેન ગુજરાતી, જય હો. એમબી કોઠિયા સ્વાગત છે. બિપિનભાઈ ડોબરિયા સ્વાગત કરું છું. જય હો પરેશભાઈ. વિનોદભાઈ, જય હો. વિજયભાઈ માથુકિયા સુરતથી ઉપસ્થિત છે, સ્વાગત કરું છું. ગોપાલભાઈ ગુમલિયા, કાંતાબેન ગુમલિયા સ્વાગત કરું છું. કૃષ્ણાબેન સુદાણી, આપનું પણ સ્વાગત છે. થોડીક ક્ષણો આપની પાસે હોય છે, છતાં પણ એક ક્ષણનો આપ ભરપૂર ઉપયોગ કરી અને સત્સંગમાં લાઈવ થઈ જાઓ છો. આપનો ખૂબ ખૂબ આભાર. ગિરધરભાઈ માંડવિયા, સ્વાગત છે આપનું. જય હો વિનોદભાઈ. શિલ્પાબેન લુણાગરિયા, જગદીશભાઈ લુણાગરિયા, સ્વાગત કરું છું. દીપકભાઈ, આપનું સ્વાગત છે. કથિરિયા વલ્લભભાઈ, સ્વાગત કરું છું. જ્યોત્સનાબેન સાંગાણી, આપનું પણ સ્વાગત છે. ત્યારબાદ વૈષ્ણવો આપણે અધ્યાય છે 33મો લઈએ છીએ. શ્રી નારદજી બોલ્યા, હે રાજન, રષ્ટને માર્યો તો એના માર્યા ગયેલો છે એ સાંભળી અને શકુની છે એના ક્રોધની કોઈ પ્રકારની સીમા રહી નહીં. તેણે દેવતાઓને પણ ભય પમાડનાર પોતાના ભાઈઓને મોકલા. ભૂત સંતાપન દૈત્ય હાથી પર ચડીને નીકળો. વૃક્ર દૈત્ય છે ગધેડા પર અને કાયાવાળ મગરમચ્છ કેવા અહીંયા કાળનાભ સુવર પર ચડીને આવ્યા અને મહાનાભ છે એ મતવાલે ઊંટ પર અને હરિશ્ચવસ્રુ તિમિંગલ પર
પ્રચંડ છે એ કાયાવાળા મગરમચ્છ પર બેસીને નીકળો. મયાસુરે બનાવેલો એક વિજયવંત રથ હતો, જેના પર વૈજયંતી ધ્વજા છે લહેરાતી હતી, અને તેથી તે વૈજયંત અને જૈત્ર કહેવાતી હતી. તો તેનો વિસ્તાર 5 યોજનનો હતો. તેને 1000 અશ્વો છે જોડાયેલા હતા. એ માયામય રથ ઈચ્છા અનુસાર ચાલતો હતો અને સેંકડો પતાકાઓથી એ સુશોભિત હતો. તેમાં વૈષ્ણવો 1000 કળશો હતા અને મોતીની ઝાલરો છે એ પણ લટકતી હતી. એ રત્નમય આભૂષણોથી વિભૂષિત તથા 100 ચંદ્રમાઓ સમાન ઉજ્જવળ હતો. તેમાં 1000 પૈડા હતા એ રથમાં. તેને લટકાયેલા ઘણા ઘંટ તેની શોભા વધારતા હતા. શકુની તે રથ પર આરૂઢ થઈ અને સૌની પાછળ યુદ્ધની ઈચ્છાથી નીકળો. હે મિથિલેશ્વર, તેની સાથે 12 અક્ષોહિણી દૈત્યોની સેના હતી. ધનુષનો ટંકાર, વીરોના સિંહનાદ, અશ્વોનો હળહળાટ, રથોની ઘરેરાટી અને હાથીઓની ચિત્કારોથી જાણે આખું દિગ્મંડળ ગર્જના કરતું હતું. અને દૈત્ય સેનાના અભિમાનથી સમગ્ર પૃથ્વી મંડળ કંપવા લાગ્યું. હે નરેશ્વર, અનેકાને પર્વતો છે ને ધારાશાયી કરવા લાગ્યા. સમુદ્ર છે વિક્ષુબ્ધ થયા અને પોતાની મર્યાદાને ઓળંગી ગયા. દેવતાઓએ તરત જ અમરાવતી નગરીના દરવાજા છે બંધ કરી દીધા અને ત્યાં આગડા મારી દીધા. એ ભીષણ સેનાને જોઈને ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ બળવાન અને ધૈર્યશાળી વીર શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમને યદુકુળના શ્રેષ્ઠ વીરોને એવું કહ્યું કે હે વીરો, પૃથ્વી પર આપણું જે આ શરીર છે તે 5 મહાભૂતોનું બનેલું છે. ફીણના ક્ષમાને તો ક્ષણભંગુર છે. આ દેહ છે ક્ષણભંગુર છે વૈષ્ણવો. તો કર્મ અને ગુણ આદિથી તેનું નિર્માણ થયેલું છે. આવન જાવન થતી રહે છે. ઘડીક મૃત્યુ તો ઘડીક જન્મ, વળી પાછું મૃત્યુ ને વળી જન્મ. તો આવન જાવન અહીંયા થયા કરે છે. તો એ કાળને આધીન છે. આ જગત બાળકોએ રચેલી રમત સમાન છે. થોડીક વારમાં રમત રમાણી અને વળી પાછી રમત હકેલાઈ ગઈ. હે તો તેના માટે વિદ્વાન પુરુષ કદી પણ શોક કરતા નથી. સાત્વિક પુરુષ છે એ ઉર્ધ્વ લોકમાં ગમન કરે છે. રાજસ મનુષ્ય મધ્ય લોકમાં સ્થિત હોય છે તથા તામસ જીવ છે એ તો નીચેના નરક લોકમાં જાય છે. તો એ નરલોકમાં જાય છે. એ ત્રણેયમાં જે ભિન્નતા છે, તો એ ત્રણમાં જે ભિન્ન છે તે વારંવાર કર્મ અનુસાર વિચરતા વિવિધ યોનિમાં જન્મે અને મરે છે. તો આ લોક સર્વ બાજુથી ભયગ્રસ્ત છે. જેમ નેત્રો ફરવાથી ધરતી છે એ નકામી ફરતી જણાય છે. આપણે આંખો જેમ આપણી આમ ફર્યા કરે તેમ જાણે આપણને એમ થાય છે કે પૃથ્વી એ ફરે છે. તો તે પ્રકારે આ મનોકલ્પિત અખિલ વિશ્વ ભ્રાંતિ રૂપ છે. જેમ કાચ દર્પણ આદિમાં પ્રતિબિંબ પોતાના જ સ્વરૂપને જોઈને બાળક મુગ્ધ થાય છે, તે પ્રકારે અહીં સર્વ કાંઈ ભ્રાંતિપૂર્ણ છે. તો જેમ મંડળવર્તી લોકોના સુખ અસ્થિર હોય છે, તે પ્રકારે પાતાળ નિવાસીઓના સુખ પણ અચળ નથી. યજ્ઞો દ્વારા ઉપલબ્ધ દેવતાઓના સુખને પણ એ પ્રકારે ચંચળ જ માનવું. તો શ્રેષ્ઠ પુરુષ આ વિચારીને બધા સાંસારિક સુખોનો તણખલાની જેમ ત્યાગ કરે છે. ઋતુના ગુણ અને સ્વભાવ દરરોજ પરિવર્તિત થતા રહે છે. તો તે પ્રકારે મનુષ્યોના પણ આવાગમન, આવવું ને જાવવું છે વૈષ્ણવ હોય તો ચાલુ રહે છે. જેમ ઋતુ ચક્ર ચાલ્યા કરે છે એમ આ જીવન ચક્ર છે આપણું, એમાં મૃત્યુ ને પછી જીવન, મૃત્યુ ને જીવન, એ ચક્ર છે એ ચાલુ રહે છે. અહીં જે દશ્યવંત વસ્તુઓ છે
તે કંઈ પણ શક્ય નથી. જેમ યાત્રામાં રાહગીરીઓના સમાગમ થાય છે અને પછી બધા પોતપોતાને સ્થાને ચાલ્યા જાય છે, તે પ્રકારે અહીંયા બધું જ છે આવન જાવન રૂપ છે. યાત્રામાં કેટલા માણસો આપણને ભેગા થાય, સાથે યાત્રા કરીએ અને પછી બધા પોતપોતાના ઠેકાણે છૂટા પડી જાય, એમ અહીંયા જગતની અંદર પણ બધા પોતપોતાના કર્મ અનુસાર જન્મ છે એ લે છે અને જેટલો વખત લખ્યું હોય સાથે રહેવાનું એટલું બધો સાથે રહે છે અને પછી પોતપોતાની મૂળ સ્થાને છે એ જાય છે. તો અહીંયા આ પ્રકારે બધું આવન જાવન રૂપ છે, કંઈ પણ સ્થિર જ નથી. તો જેમ આ લોકમાં જોયેલી વસ્તુ ઉલ્કા યા વિદ્યુત વિલાસના સમાન અસ્થિર રહે છે, તે પ્રમાણે પારલૌકિક વસ્તુના વિષયમાં પણ સમજવું જોઈએ. તો એ બંનેથી કયો હેતુ સિદ્ધ થાય છે? તેથી સર્વત્ર પરમાત્મા શ્રી હરિને જોતા કલ્યાણ માર્ગના નિર્ણય કરીને સદા તેના પર ચાલવું જોઈએ. જેમ જળ પાત્રોના સમૂહમાં સર્વત્ર એક જ ચંદ્રમા છે પ્રતિબિંબ હોય છે, તથા જેમ સમાધિઓના સમૂહ છે એમાં એક જ અગ્નિ તત્વનો બોધ થાય છે, તે પ્રકારે એક જ પરમાત્મા ભગવાન સ્વયં નિર્મિત દેહધારીઓની ભીતર અને બહાર અનેક જેવા માલુમ પડે છે. જે જ્ઞાનનિષ્ઠ છે, અત્યંત વૈરાગ્યનો આશ્રય લઈ ચૂક્યા છે, તો ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છે અને કોઈ પણ વસ્તુની અપેક્ષા રાખતા નથી. તે તપોવનમાં નિવાસ કરે યા ઘરમાં કરે, તેને ત્રિગુણો છે એ સર્વથા સ્પર્શ કરતા નથી. તો વૈષ્ણવ સંન્યાસ નિર્ણયની અંદર શ્રી મહાપ્રભુજી પણ આ વસ્તુ આપણને સમજાય નહીં, એ આપણે સમજ્યા છીએ. તો એમને તો કંઈ પણ સ્પર્શ કરે નહીં. તેથી સંન્યાસી જેને પરાતત્પર બ્રહ્મનો સાક્ષાત કર્યો છે, સદા સુખી અને આનંદમય થઈ અને બાળકની પેઠે વિચર્યા કરે છે. તો જેમ મદિરાના મદથી જે પી ગયેલા હોય, એ મદિરાના મદથી અંધ થયેલો મનુષ્ય એ જોતો નથી કે મેં પહેરેલું વસ્ત્ર શરીર પર છે કે પછી પડી ગયું છે, કાંઈ ભાન હોતું નથી. તે પ્રકારે સિદ્ધ પુરુષ બધી સિદ્ધિઓના કારણભૂત શરીરના વિષયમાં એ નથી જોતા કે તે પ્રારબ્ધવશ કે પડી ગયા છે અથવા તો ક્યાંક આવે છે યા જાય છે. તો જેમ સૂર્યોદય થતા બધો અંધકાર નાશ પામે છે અને ઘરમાં રહેલી વસ્તુ લોકોને યથાર્થ વૈષ્ણવો જેમ હતી એમ દેખાવા લાગે છે, તે પ્રકારે જ્ઞાનનો ઉદય થતા જ અજ્ઞાનનો અંધકાર છે એ દૂર થાય છે અને પોતાના દેહની અંદર જ જે પરબ્રહ્મ પ્રકાશિત છે એ થવા લાગે છે. તો જેમ ઇન્દ્રિયોના પૃથક માર્ગેથી ત્રિગુણોના આશ્રયભૂત પરમાર્થ વસ્તુના ઉન્નયન સમજ જ્ઞાન થઈ શકતું નથી, તે પ્રકારે અનંત પરમાત્મા એકમાત્ર અદ્વિતીય ધામ મુનિઓના બનાવેલા વિભિન્ન શાસ્ત્ર માર્ગો દ્વારા પૂર્ણતઃ જાણી શકાતા નથી. તો કેટલાક લોકો વૈષ્ણવ ધામને પરમ પદ કહે છે, કોઈ વૈકુંઠને પરમાત્માના પરમ ધામ કહે છે, તો કોઈ અજ્ઞાન અંધકારથી પર જે શાંત સ્વરૂપ છે એને પરબ્રહ્મ કહે છે. તો કેટલાક કૈવલ્ય મોક્ષને જ ખાલી પરધામની સંજ્ઞા આપે છે, એટલે પરમધામનું એને નામ આપે છે. કોઈ અક્ષર તત્વની ઉત્કૃષ્ટતાનું પ્રતિપાદન કરે છે, કોઈ ગોલોકધામને સર્વના આદિ કારણ કહે છે, તો કેટલાક ભગવાનની નિજ લીલાઓથી પરિપૂર્ણ નિકુંજને સર્વોત્કૃષ્ટ પદ કહે છે. મનનશીલ મુનિ આ બધાના રૂપમાં શ્રી કૃષ્ણ પદને જ પ્રાપ્ત કરે છે. નારદજી બોલ્યા કે હે રાજન, શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમનની આ વાત સુણીને ધૈર્યવર્ધક જ્ઞાન પ્રાપ્ત કરીને હર્ષ અને ઉત્સાહથી ભર્યા બધા યાદવ શ્રેષ્ઠ વીરોએ શસ્ત્ર છે ગ્રહણ કર્યા અને પછી તો સીતા ગંગાના તટ પર યાદવોની સાથે દૈત્યનું તુમુલ યુદ્ધ થયું. અને તે જ પ્રમાણે જેમ સમુદ્રના તટ પર વાનરોની સાથે વૈષ્ણવો રાક્ષસોનું થયું હતું ને, એ પ્રકારે
તો રથરથીઓથી, પાયદળ સાથે, ઘોડેસવારો સાથે, ગજારોહીઓ સાથે ઝૂઝવા લાગ્યા. અને મહાવતોથી પ્રેરિત થયેલા કેટલાક ઉન્મત્ત ગજરાજ મેઘાડંબરથી યુક્ત ગિરિરાજોના સમાન દેખાવા લાગ્યા. હે રાજન, તે સમરાંગણમાં ફૂફાણા ચીઘાડતા તથા સાંકળોથી યુક્ત સૂંઢો દ્વારા રથીઓ, ઘોડેસવારો તથા પાયદળોને ધરાશાયી કરતા વિચરતા હતા. તે અશ્વો તથા સારથીઓ સહિત રથોને સૂંઢમાં લપેટીને ભૂમિ પર જઈ પછાડતા હતા અને બળપૂર્વક પુનઃ ઉટીને આકાશમાં એમને ફેંકતા હતા, ઉઠાવીને. હે રાજન, એ યુદ્ધ ભૂમિમાં આમ તેમ દોડતા ક્ષત વિક્ષત ગજરાજ કેટલાક લોકોને સુદંડ સૂંઢો દ્વારા વિદીર્ણ કરીને તેને પગેથી મસળી નાખતા હતા. મહારાજ, ઘોડેસવારો દ્વારા પ્રેરિત પાખાળા ઘોડા, ઉડી હકે ને એવા ઘોડા, રથોને ઓળંગીને હાથીઓના કુંભસ્થળ પર ચડી જતા હતા. અને કેટલાક મહાવીર ઘોડેસવારો યુદ્ધના મદથી ઉન્મત્ત થઈને હાથમાં શક્તિ લઈને અશ્વો દ્વારા હાથીઓના કુંભસ્થળો પર પહોંચીને ગજારોહી રાજાઓને મારી નાખતા હતા. કેટલાક ઘોડેસવાર યોદ્ધા તરવારોના વેગથી સામેની સેનાને વિદીર્ણ કરીને સરળતાથી આગળ નીકળી જતા હતા. કેટલાક ઘોડેસવાર સમરાંગણમાં ઉછળતા ખડગો દ્વારા આપસમાં આઘાત પ્રત્યાઘાત કરવા લાગતા હતા. તો કેટલાક પાયદળ યોદ્ધા તીક્ષ્ણ ભાલાથી ફળોની જેમ વિપક્ષીઓના મસ્તકો કાપતા હતા. સંગ્રામજીત, બૃહત્સેન, શૂર, પ્રહરણ, વિજીત, જય, સુભદ્ર, વામ, સત્યક તથા અશ્વયુ ભદ્રાના ગર્ભમાં ઉત્પન્ન થયેલા શ્રી કૃષ્ણના આ 10 ઔરસ પુત્ર સૌથી આગળ આવીને દૈત્ય પુંગવોની સાથે યુદ્ધ કરવા લાગ્યા. અને હે મહારાજ, હાથી પર ચડેલા મહાન અસુર ભૂત સંતાપનને પોતાના બાણોની વર્ષાથી દુર્દિનના દ્રશ્ય છે પેદા કર્યા. ભૂત સંતાપનના બાણો દ્વારા અંધકાર ફેલાવતા શ્રી કૃષ્ણના બળવાન પુત્ર સંગ્રામજીત તેમનો સામનો કરવા માટે આવ્યા અને તે રણભૂમિમાં સેંકડો બાણ મારીને ભૂત સંતાપનને ઘાયલ કર્યો. ત્યારે બળવાન ભૂત સંતાપનને પ્રલયકાળના સમુદ્રના સંઘર્ષથી પ્રકટ થનાર ભયંકર ઘોષના સમાન ટંકાર ધ્વનિ કરનાર સંગ્રામજીતના ધનુષ્યથી પ્રતંતા છે કાપી નાખી. ત્યારે સંગ્રામજીતે વિદ્યુતના સમાન દીપ્તિમાન પોતાના બીજું જે ધનુષ હતું એની પ્રત્યંચા છે એ ચડાવી. તો લોહ નિર્મિત કવચ શરીર અને હાથીના છેદન ભેદન કરતા ધરતીમાં સમાઈ ગયા અને બાણોના એ પ્રહારથી પીડિત થઈને ભૂત સંતાપન મનોમન કંઈક ગભરાયું. પછી તે બળવાન વીરે પોતાના હાથીને આગળ વધાર્યો. કાળ અને યમના સમાન ભયંકર એ હાથીને આક્રમણ કરતો જોઈને બળવાન સંગ્રામજીતે પોતાનું દિવ્ય ખડગ લઈને રણભૂમિમાં તેના પર પ્રહાર કર્યા. એ ખડગ પ્રહારથી તેની સૂંઢના 2 ટુકડા થઈ ગયા અને ભયંકર ચિત્કાર કરતો અને ગંધ સ્થળથી મદ વહાવતો ભૂત સંતાપનને છોડીને જગતને ધ્રુજાવતો ભાગી ગયો. મોટા મોટા વીરોને ધરાશાયી કરતો અને વારંવાર ઘંટ વગાડતો સીધો દૈત્યપુરી ચંદ્રાવતી માઈ વયો ગયો. તેને કોઈ પણ બળપૂર્વક છે રોકી શક્યો નહીં. તો આ પ્રકારે હાથીના સંગ્રામ ભૂમિમાંથી નાસી જતા ત્યાં ભારે કોલાહલ મચી ગયો. ત્યારે ભૂત સંતાપને શ્રી કૃષ્ણના પુત્ર પર તીક્ષ્ણ ધારવાળું ચક્ર ચલાવ્યું, જે ગ્રીષ્મ ઋતુના સૂર્યની જેમ ઉદ્ભાષિત થતું હતું. હે મહારાજ, તે ઘૂમતા ચક્રને ઉપર આવેલું જોઈને બળવાન ભદ્રાજ કુમારે પોતાના ચક્ર દ્વારા લીલાપૂર્વક તેના 100 ટુકડા કરી નાખ્યા. ત્યારે તે મહાન અસુરે જઠરગીરીના એક શિખરને ઉખાડીને આકાશ મંડળને નિનાદિત કરતા શ્રી કૃષ્ણ પુત્ર પર ફેંક્યો. હે રાજેન્દ્ર,
સંગ્રામજીતે એ શિખરને બળપૂર્વક બંને હાથોથી પકડી લીધો, પર્વતને, અને તેના દ્વારા રણભૂમિમાં ભૂત સતાપન છે એના પર પ્રહાર કર્યો પર્વતથી. ત્યારે દૈત્ય પુંગવ ભૂત સંતાપન આખા જઠરગીરીને ઉખેડીને તેના હાથમાં લઈને સંગ્રામ ભૂમિમાં ઊભો રહી ગયો અને બોલ્યો કે હવે હું આ પર્વતથી સંગ્રામમાં તમારું કામ બધું છે એ કરી દઈશ. આ જોઈને શ્રી હરિના પુત્ર સંગ્રામજીત પણ દેવકૂટ નામે પહાડને ઉખેડીને એવું બોલ્યા કે હું પણ આનાથી યુદ્ધ ભૂમિમાં તારા પ્રાણ લઈ લઈશ. હામે હામે બધા પર્વતો લઈને ઉભા મારવા હારું. તો હે રાજન, આમ કહીને તે તેમની સામે ઉભા રહ્યા. એક અદ્ભુત ઘટના બની હો. હે નરેશ્વર, પર્વતને ફેંકતા ભૂત સતાપન પર બળવાન સંગ્રામજીતે સંગ્રામમાં પોતાના હાથમાંના પર્વતનો પ્રહાર કર્યો અને ભારે વજનદાર જઠર અને દેવકૂટ બંને પર્વતો દૈત્યના મસ્તક પર પડ્યા. એકી હારે બે પર્વત દૈત્યના માથે પડ્યા. તો તેનાથી બે વજ્રોના ટકરાવાથી ભયંકર અવાજ થયો. હે વિદેહરાજ, બંનેની ચોટથી આ ભૂત સતાપન મૃત્યુનો કોળિયો થઈ ગયો અને તેની જ્યોતિ છે એ સંગ્રામજીતમાં છે વિલીન થઈ ગઈ. તો સંગ્રામજીતની સેનામાં વિજય સૂચક દુંદુભીઓ છે વાગવા લાગ્યા અને દેવતા એ ભદ્રકુમારના પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ મૌલાશ્ચ સમાજમાં ભૂત સતાપન દૈત્યનો વધ આ નામનો 33મો અધ્યાય છે પૂરો થયો. બોલો શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. અર્જનભાઈ કડછા, આપનું સ્વાગત છે. શ્રીયાબેન આકોલા, સ્વાગત કરું છું. દિનેશભાઈ રાજાણી, સ્વાગત છે. હેમાબેન જય હો. શિલ્પાબેન શાહ, સ્વાગત છે. પાવતીબેન ઠુમર, આપનું સ્વાગત છે. સુરેશભાઈ વિકાણી, સ્વાગત છે. પાવતીબેન, હમણાં હું કહેતી હતી કે પાવતીબેન સાથે હમણાં કઈ વાત થઈ નથી એટલે 2-3 દિવસથી યાદ કરું છું. કુંદનબેન પરમાર, આપનું પણ સ્વાગત છે. મંગલાબેન રૂપારેલ, આપનું સ્વાગત છે. જય હો. અતુલભાઈ વઘાસિયા, સ્વાગત કરું છું આપનું અને રોજે રોજ અવશ્ય ઉપસ્થિત થજો. વિનોદભાઈ ગજ્જર, જય હો. રમેશભાઈ પટેલ, સ્વાગત છે આપનું. વૈશાલીબેન, દિલીપભાઈ, સ્વાગત કરું છું આપનું. કુસુમબેન કંટેસરિયા, જય હો, સ્વાગત છે. કુસુમબેન. બાબુભાઈ ગોટી, સ્વાગત છે. ઉકાભાઈ ભેસાનિયા, સ્વાગત છે. જેઆર વડાલિયા, સ્વાગત કરું છું. પોસ્ટ શેર કરવા બદલ આભાર. હેમાબેન ગુજરાતી, જય હો. આભાર હેમાબેન. વિઠ્ઠલભાઈ ગોંડલિયા, સ્વાગત છે. ગિરધરલાલભાઈ પટેલ, પોસ્ટ તમે શેર કરી દો છો રોજે રોજ, આપનો ખૂબ ખૂબ આભાર. સ્વાગત છે આપનું. હા, શ્રી વલ્લભકુલ ભોજનમાં પધારે એટલી જ વાર 2 ઘડી આનંદ લેવાનો અને અલૌકિક વાણી છે કે સાંભળવાનો મને સમય મળી જાય છે. જેટલો વખત છે આપ શ્રી ભોજન લેવા પધાર્યા હોય એટલી વખત. કૃષ્ણાબેન, કેટલા ભાગ્યશાળી છો આપ. જ્યોત્સનાબેન સાંગાણી, આપનું સ્વાગત છે. જય હો વિનોદભાઈ. પૂજાબેન પટેલ, આપનું સ્વાગત કરું છું. જયંતિલાલભાઈ પેશીવાડિયા, સ્વાગત છે. કંચનબેન પટેલ, આપનું પણ સ્વાગત છે. તો વૈષ્ણવો 24મો અધ્યાય છે તો આપણે હવે આવતીકાલે જ લઈશું. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.